ગોતવા નીકળી ગયા જેથી આયુ ના એમ કહેવાય રાફડા જોવા નીકળી ગયા સાહેબ જેથી હાલતા હાલતા ધારી અને ધારીને હેણ ગોવાના પાવટા અને તાતણીયા ધારાની માલબા ગળધરાની માલબા મારી આ ખોડિયાર બેઠા ને એના પટાકળની માલબા એના આંગણાની માલબા ગયા ને બાવ જેથી માતાજી જય હો 2 મિનિટ આપા ખેતલા રમજો બાપ સાંભળી હોય કદાચ વાત ન સાંભળી હોય પણ સાંભળાવી છે આપાવીર વાસંગી જેથી એમ કહેવાય પૃથ્વીની માથે પ્રવણ કરવા નીકળી ગયા તેથી ગળધરાની ઘાટની માથે મારી ધારી અમરેની હેણ ગોવાના પાવઠાની માથે મારી ખોડિયાર બેઠા બાવ આમ કરીને આમ મારા વીર વાસંગી જેની નજર નાખીને તેથી મારી ગળધરાની ઘાટની ખોડિયાર નેજવા માંડી માંડી જૂનાના રજવાડાની હાપો જોઈને મામા અકળાઈ ગયા અણહોલા બની ગયા મારી ખોડિયાર તેથી આપાવીર વાસંગી મારી જગદંબા ખોડિયાર ને કીધું તું કાઈ જગદંબની ખોડિયાર બાપ હે મારી આઈ બાપ ગળધરાના ઘાટની માથે જે આમ નેજવા માંડી માંડી અને સોનાના રજવાડાની સામે હું જોઈ રહ્યા છો આમ અણહોલા કેમ બની ગયા શેનું તમને દુઃખ છે કોણ કે આયુનો આગેવાન આપાવીર વાસંગી બાપ જેથી મારી માં મળી ગયા ની ખોડિયાર મારા આયુના આગેવાન વીર વાસંગી ને કે ભલે મારા વીરા વાસંગી ખેત લાયા મારા વીરા વાસંગી ખેતલા બાપ મીટ માંડી માંડીને જૂનાના રજવાડાની સામે જોઉં છું મારો જૂનાનો ધણી આજ આવશે કાલ આવશે કારણ મૂળી પારગણની મારી પાસે પહણાવી પહટાવીને જૂનાના ધણીને મારી આ ખોડિયાર લાવી છે ને તેદુના નિવેદ બાકી ખોનાનો મીંઢો ખોનાનો મોડિયો બાકી મારો જૂનાનો ધણી મારે પાલખે નથી આવ્યો પણ હું આવીશો પરણાઈ પહટાવીને પાછા લાવીશું રજવાડાની મારી પાસે લાવીશું હું આવીશું મારે એને દુઃખ ન દેવાય મારા જૂનાના ધણીના માં છે ને માને દયા આવી જાય બાપને દયા ન આવે માને દયા આવી જાય મારો દીકરો છે મારે એને દુઃખ ન દેવાય એટલું કીધું કે મારો આયુનો આગેવાન એને કેવો મને કહે માં તારથી ન જવાય તો હું ખેતલો જાઉં લાઈ જૂનાના રજવાડાની મારો આયુનો આગેવાન જેથી ધરતીની માથે હાલી નીકળે ધીમે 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 એમ કહેવાય ગળધરાનો ઘાટ વટી અને જૂનાનો રજવાડાનો જે બગીચો હતો ને એની સામે આમ આવીને ઉભો રહ્યો જૂનાનો બગીચો છે ને લાઈવ લાઈવ નાગ રૂપે સૌ ને પણ આ જૂનાના રજવાડાને ખેદાન મેદાન કરવા હાટું આજ મારે ભૂંડનું રૂપ લેવું છે વીર વાસંગી ખેતનું જૂનાના રજવાડાની મારી પાસે બગીચો હતો ઝાપે આવી અને આયુનો આગેવાન એમ કહેવાય નાગ રૂપેથી એમ કહેવાય બદલી અને ભૂંડનું રૂપ ધારણ કરી વાટ ટેપીને પાછો અંદર પીડ્યો ઝાપેથી નો ગયો બગીચાને ખેદાન મેદાન કરવો હતો બાપ આમથી આમ ગલોથિયા ખાય આમથી આમ ગલોથિયા ખાય ફૂલવાડીને માલ પાઈ કે ફૂલ હારું ન રાવા દીધું બાપ બગીચાની માલ પાઈ કે ફૂલ હારું ન રાવા દીધું વળી પાછી અવળી ગુલાટ મારી અને હારા ઝાડવાનો ટેકો હતો ને એની માથે આમ પાછો બેસી ગયો બાપ તો મારો વાડી નો માલિક મારો માળી ઝાપે આવીને ઉભો રહી જાય
ઓલો માળી હતો ને કે જાત આવીને આમ ઉભો રહ્યો ને એક ફૂલડું હતું. જૂનાના ધણીને એવો નિયમ હતો સાહેબ કે ફૂલને એક સાપ ભરી અને પોતાની માં જગદંબા જોગ માયાને સડાવે પછી અન્ન અને પાણી ખપતું પણ એક ફૂલડું ન પાડ્યું ને દરવાજો સાપો ન ખોલ્યો અને ખડાડા દોઢ મેકીને જૂનાના રજવાડાની મારી પાસે થઈ ગયો. મહારાજની કસારી હતી ને ધાન પોકાર મેળો નાખવા બસાવો બસાવો. જૂનાનો ધણી ગાદી માંથેથી એક વેચ ઊંચો થઈ ગયો કે આ માળીને હું દુઃખ પડ્યું. બસાવો બસાવો નો અવાજ કરે. હડપજાઈ બેઠો થઈ કમરની માથે તલવાર હતી ને આમ પકડીને જૂનાના ધણી કીધું કાય માળી આ સવારના પોરમાં શેનો દે કર્યો હું તને દુઃખ છે હું આપણા રજવાડાની માથે આફત છે. મહારાજ બીજું તો કાંઈ નથી પણ આપણે રજવાડાનો જે બગીચો ને બગીચાની માઇલ પાસે કે ફૂલ સારું નથી રહેવા દીધું. ઝાડવાના ઠૂઠા આગળ વનનું પ્રાણી એક આમ ઊંધી અવળા ગલાટ મારીને બેસી ગયું છે. કોણ છે કોણ નહીં કોને ખબર પડશે બાપ. સિપાહીઓ મોકલે જાવ જાવ ફૂલવાડીની માઇલ પાસે જાવ તો કોણ એવું જનાવર આવ્યું છે કોણ એવું પશુ આવ્યું છે આપણે રજવાડાનો બગીચાને મેદાન મેદાન કરી નાખ્યો. જૂનાના ધણીના સિપાહીઓ જેથી હાલી નીકળે સિપાહીઓ પોતે એમ કહેવાય ફરતો આમ ગઢ કરી નાખ્યો. સિપાહીઓ માળીએ દરવાજો ખોલ્યો ઝાપો ખોલ્યો ને તો આયુનો આગેવાન ભૂલના સ્વરૂપે થળિયાની માલમાં આડો હે નિરાજે પડેલો એને પણ બાપની ભીગું. સિપાહીઓ ચાલુ નાખવા મળ્યા ભાલાન બરસીના ઘા કરવા મળ્યા પણ આ થોડોક આવે કોઈના કંડિયાની માલિકો બાપ વાસંગી કોઈના કંડિયાની માલિકા નું આવે. સિપાહીઓ પાછા હળલા દોટ કાઢીને જૂનાના ધણીને રજવાડાની માલિકો આવી ગયા. મહારાજ આપણા રજવાડાની માલિકા આપણી ફૂલવાડીની માલિકા એવું એક જનાવર આવ્યું કોઈના કામમાં નથી આવ્યું. હું વાત કરું છું આ મહારાજ આખો ઘટ પડતો સર નાખ્યો પણ કોઈના હાથ હેઠે નથી આવતું. આમ મારી રીતે આમ ભાગે આમ મારી રીતે આમ ભાગી જાય. જૂનાનો ધણી કે એવું જનાવર છે કે હા લાવ લાવ મારું લાવ લશ્કર તૈયાર કરું. ફૂલડાનો બગીચો છે એની માથે ઘટ સણાયું ભાગી ભાગીને જાહે ક્યાં મારો જૂનાનો ધણી લાવ લશ્કર લઈને જેથી ફૂલવાડીની માલ પાય આવે. ફરતો ગઢ સડી નાખ્યો અને જૂનાના ધણીનો હુકમ સુની ગયો જાવ જાવ પોતાના ભાલા બરસી હાથની માલબા લઈ લો અને હું જૂનાનો ધણી કહું ઈ તમે સાંભળી ગયો. આ મહારાજ આ જે જનાવર આવ્યું છે ને એને ફરતે ફરતે ગઢ સડી નાખો. આ જનાવર જેના પગની હેઠે વયું જાય જેના ઘોડાના પગની હેઠે થઈને વયું જાય એને જો લાવી ન હોય કે પકડી ન હોય કે ને તો એને ફાંસીના માસડે સડાઈ દેજો. મારા જૂનાના ધણીનો હુકમ. પણ આ અવળી ગુલાટ મારીને આવ્યો નો આગેવાન ભૂનના સ્વરૂપે હતો ને એના કાને અવાજ જો જૂનાનો ધણી પગ હોપટ વયો જાય પગની હોપટ થઈને જાય ને પકડે નહીં એને ફાંસીની સજા. ગુનેગાર તો મારો જૂનાનો ધણી છે. બીજાના પગ હોપટ ન નીકળું બીજાના પગના ઘોડાની હોપટ ન નીકળું નીકળું તો મારા જૂનાના ધણીના ઘોડાના પગની હેઠેથી નીકળું. આને કોઈ અમારો આયનો ગુનો નથી કર્યો. નિર્દોષને નો રંગાડે. જૂનાના ધણીનો ગુનો છે અને જો જૂનાના ધણીના ઘોડાના પગની હોપટ થઈ નીકળવું નહીં તો આયુનો આગેવાન આપાવીર વાસી ભાલા બરસીના ઘા ખાવા મળ્યા. આદાય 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 કેવા મળ્યા ને બરોબર મારો જૂનાનો ધણી આમ ઘોડાની મારી પાસે બેઠો હતો ને માથે બેઠો હતો અને હળુક દેખાનો મારો આયુનો આગેવાન ભૂલ રૂપે એના જ ઘોડાની હેઠળ મારી પાસે નીકળી ગયો. બાબા શું કરે જૂનાનો ધણી લાવ લશ્કરને કર્યું વાહે
મારો યાગે આવાન ગળધરાના ઘાટે આવીને પાછો ઉભો રહી જા ગળધરાના ઘાટે આવી ઝાડવાના ઝુંડ હતું એની માલપા ખોવાઈ ગયો અને ગળધરાનો ખોનો હતો ને આવીને જૂનાનો ધણ ઉભો રહ્યો જૂનાના ધણી આમ ધરાની માલપા નજર કરીને ખોનાની રૂપે માસડ્યું મારો કુચુનાનો ધણી બાળી ગયો ઓલો મગજમાંથી વિયો ગયો ભલે ઈ ભલે ગયો પણ આ ધરાની માલપા તો હોનાની માસરે છે મારા રજવાડાની માલપા આવે ને તો જૂનાનાની માલપા ડંકો વાગી જાય કે જૂનાના ધણીના રજવાડાની માલપા હોનાની માસરે ઘાટની માલમાં હોનાની માસરી રૂપે રમે મારી ગળધરાની ખોડિયા જૂનાના ધણીનો હુકમ છૂટ્યો જાવ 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 બાવ જૂનાના રજવાડાની માલપા પાછા જાવ જે જાળેલા છે ને જાળ્યું નાખે ને એને અહીંયા ગળધરાના ઘાટે બોલાવો આની માલપા હોનાની માસરી છે મારા જૂનાના રજવાડાની માલપા જાળીલાને બોલાવ્યા ગળધરાના ઘાટની માથે નજર માંડીને તો હોના રૂપે મરક મારી માસલી રમતી હતી પણ કોણ હતી મારી ગળધરાના ઘાટની ખોડિયાર બા જાળેલા જાળ્યું નાખે કા સેવાળ આવે અને કા હખલા આવે મારી જગદંબા નો આવે બાપ ગળધરાના ઘાટે બેઠેલી મારી ખોડિયારે દુહો કીધો ની જાળેલા એ સાંભળ્યો છે જાળ નાખો વાળા જાળેલા નાખ ને તારી જેદી ધરાની માલ પાજા કોણ તારી જાળની માલ પા કાવે હેવાળ ને હખલા પણ હોમના રૂપી રમીએ મારી ગળધરાની ઘાટ કે ખોડિયાર માસલી આની માલપા બેઠા ને હેવાળની માલપા કેટલાને ખબર પડે હેવાળ શું કહેવાય ઉછો હાથ કરો તો કે હેવાળ કોને કહેવાય ઉછો હાથ કરો નકર કહું હે બાબા કા આવે હેવાળ અને કા આવે હખલા પાણીની માથે દિલનો એમ કહેવાય થર બાજી જાય ને એને હેવાળ કહેવાય અને કા અંદરથી હખલા આવે હોના રૂપે માસરી નો આવ્યો જાવ જાવ હુકમ કરો જાળેલાને કેમ એક માસલી કાઢીને બહાર ન થાવતો એક પણ માસલી કાઢીને બહાર ન આવે તો એવડે જાળેલાને ફાંસીની સજા દેવી જૂનામાં ઘણી છે અને તેથી મારી ગળધરાના ઘાટની ખોડિયારને મારા જાળેલાએ વિનંતી કરી કે એમાં અમારી હાટું નહીં પણ અમારી દીકરા માટે અમારી પ્રજા માટે જો આજ ખોડિયાર અમારે માસડે સડવું પડતું હોય તો મારી ગળધરાના ઘાટની ખોડિયારે એક વખત તો માસડીના રૂપે આ ઝાલની માલપા એક વખત આવ્યા તેથી ગળધરાના ઘાટની ખોડિયાર કે મારા હિસાબે જો જાળેલા દુખી થતા હોય લાયલા એક વખત જાવ ઝાલની માલપા નાખી જાળો આખરી માલપાથી આહુડા ખાઈને જાળેલા ઝાલ નાખી ગયા એમાં એક વખત ઝાલની માલપા આવીને ખાલી આ દુનિયાને બતાવી દે જૂનાના તણેને શિવાયને બતાવી દે કે આવી આખરી માલપાથી આહુડા પડ્યા ને ઝાલ નાખી થરાની માલપા ઝાલની માલપા ફોનાની માસળી આવીને આમ દેખાડી લેવા જૂનાના તણી ઝાલની માલપા ફોનાની માસળી બાપ કાઢવાની તૈયારી કરે ને પણ મારી ગળધારાના ઘાટની ખોડિયાર આમ કરીને આમ ઝાલ કોઈ કરે પાછી થરાની માલપા હાથમાં નો આવે બાપ તેથી ખોડિયારને એમ થયું કે લાય લાય આ જૂનાનો ધણી આમ નહીં માને હવે હું માં હું છું ને એને ખબર પડે મગજની માલપા પાછો મેકલું કે આજ નહીં કાલ આવશું બાકી ધરાની માલપાથી માસલીઓ લઈ જવી મારા જૂનાના ધણી રાત પડી ગઈ જૂનાનો ધણી હોતો હતો ને મારી ખોડિયાર કે લાય લાય જૂનાની માલપા દુઃખ મોકલો ને પાછો કાલ ઘરો ખાલી કરવા બે છે જૂનાના ધણીને ખોડિયારે દુઃખ મોકલ્યું જૂનાનો ધણી એક કુંડું લોહી ઉલટી કરે ને બીજું કુંડું તૈયાર થઈ જાય
પછી તો આ બધું ભૂલી ગયો. મને દુઃખ ક્યાંથી, મને દુઃખ ક્યાંથી, મને દુઃખ ક્યાંથી, એવું યાદ કરવું. જાવ જાવ સવી મુજ પર છે ને એ ગામની માલપા ખોખલા પંડિત ગોરરેશન કાલ કે જે કાશીની માલપાથી વિદ્વાન ભણીને આવે એને બોલાવો અને એના ટીપણાની માલપા જોવડાવો. મને આ જૂનાના ધણીને દુઃખ એક રાતની માલપા ક્યાંથી એક લોહી ઉલટી કરી દા બીજું બધું ત્યાં થઈ ખોખલા પંડિત ગોર ઘરની માલપા ફૂટેલા અને બહારથી અવાજ આવ્યો. જૂનાના સિપાહીઓ આવ્યો હતા. છે પંડિતજી ઘરે છે. પંડિત ને થયું કે કાલ આવ્યો આજ ને આજ કાક બાપુના કામ પડ્યું છે પણ જાવું નથી. આ હું કરે રાજા હું કરે એનું થોડુંક નક્કી હોય. ઘરેથી ગોરાણીને કહી દીધું કે એને કહી દો મજા નથી. કાલે જે આવ્યા છે પણ એને મજા નથી. ખાટલા માઇલમાં પડ્યા છે ને બોલવાની અત્યારે સુરતા નથી, સાંભળવાની સુરતા નથી. કે તો હુતા છે એને મજા નથી કે અમને જોવા તો દો. ત્યાં તો ગોરાણીને કીધું થોડું ગોળનું પાણી કરો અને સાસરની માલપા થોડુંક સાટી દો. માખ્યું બમને તેને ખબર પડે આને ક્યાં લઈ જાવ. ગોળનું પાણી કરી સાસરની માલપા સાટી દીધું અને માથે ઓઢીને પાછા હુઈ ગયા. આમ જોઈ ઓહો પંડિતને થામી મજા નથી. પાછા સિપાહીઓ ગયા. પાછા રજવાડાની માલપા હુકમ ટૂંકમાં લઈ લો. પાછા સિપાહી મોકલ્યા જાઓ ખાટલા હોતે લઈને આવો. પાછા સિપાહીઓ ઉપડ્યા અને ત્યાં જઈને અવાજ કરો તમને મહારાજ બોલાવે તમે કાશીની માલપાથી કાક પડીને આવ્યા છો ને તમને ઇનામ દેવાનું. ત્યાં તો આમ બેક લઈને બેઠા થઈ ગયા. ઓહો ઇનામ બધું તરત ભાગી ગયું. ઇનામ કોને વાલું ન હોય. બેક લઈને બેઠા થયા. જૂના રજવાડાની માલપા લઈ ગયા અને કીધું કે મહારાજ વિદ્વાન છો, પંડિત છો, એક રાતની માલપા મને જૂનાના જણે આ દુઃખ ક્યાંથી છે એ તપણા ટીપણાની માલપા જોટ મને કહી દેતો બાપા. પાના ફેરવી ફેરવીને થાકી ગયા હતા ભાઈ પણ દુઃખ ન જોવા મળ્યું. કારણ મારી ખોડિયારના ઘરનો કોપ હતો બાપલા. કોઈના ટીપણાની માલપા ન તમે વિદ્વાન છો, પંડિત છો અને જો મારું દુઃખ ન મટે અને આની માલપા દુઃખ જોવા ન મળે તો તમને કાળાવાસની કોટડીની માલપા પૂરી દેવામાં આવશે. તો બસવા માટે પાણા ગમે કરે. તેથી એને એમ કીધું કોઈ સારો ભૂવો હોય એને બોલાવો. આ દુઃખ માતાજીનું છે ને માતાજી મટાડશે એવું મારા ટીપણાની માલપા તો કવાનું જવા દો. ખોનામોર આપીને જવાનું રહેવાના કર્યા અને હુકમ પાછો કર્યો. ટૂંકની માલપા વાર્તા લઈ લો ને વાર્તા હાલ્યા જાવ જાવ. આપણા જુનાણાની માલપા જેટલા ભૂવા છે ને ભૂવાને બધાને બોલાવો. બધા ભૂવા આવ્યા. એક મહા દુઃખ જ જોવા ન દીધું ખોડિયાર અને બધાને વાસના વાળાની માલપા પૂરી ગઈ. આમાં એક માતાજી જ નથી. હવે કોઈ ભૂવો બાકી ખરો? કે સવી મુજપરીનું ગામ છે ત્યાં મકવાણા અટકનો કોળી પટેલનો દીકરો ને મેલડીનો ભૂવો છે એ કદાચ મળી જાય તમારું દુઃખ મોટે. ભરોસો કેવો મેલડી ઉપર બાપ. તું હી મેલડી, તું હી મેલડી, તું હી મેલડી. પણ ગરીબ સ્થિતિની માલપા ભૂવો મેલડી નો બાપ. જુનાણાની રાજની માલપા વગડાની માલપા જાય. એક લાકડાનો ભારો કાપે ને એની માલપાથી 1 રૂપિયો મળે. આઠાના એના બાળ બચ્ચા માટે ને આઠાના મારી મેલડીની અગરબત્તીની ઘૂંટણ માટે. સવી મુજ પર કરીને ત્યાં એમ કહેવાય સિપાહીઓ પહોંચ્યા ને ઘરેથી બાઈ હતી ને એમ કીધું ભૂવો છે ઘરે. ભૂવન પહેરવા પહેરણ સારું ન હોય માનો હોય તો. બાકી આવનારી પેઢીઓની સુખી ન થાય પાછું દુનિયાની માલપા ધર્મય ન હોય. કે નહીં ભાઈ ઘરે નથી. તમે કોણ? જૂનાના સિપાહીઓ છે. અઘોર વનની માલપા ગયા છે. લાકડાનો ભારો કાપીને આવશે. એમાંથી 1 રૂપિયો એની કિંમત આવશે.
અને 1 રૂપિયો કિંમત આવે એમાં આઠાના મારી જગદંબા ધૂળના ધડીમલાની મેલડી જે અમારા બાપ દાદાનો વ્યવહાર છે ને મેલડીના આઠાના અમારી બાળ બચ્ચાની રોજી માટે ગેસ પર ધડ સિપાઈઓ એમ કહેવાય ખોડાના પાસા વાળી અને પાસા વગડાની માલ પર મેં ક્યાંક તો જડશે ને જૂનાનો ધણી આપણને નહીં પણ આ મેલડીનો ભૂવો હતો ને બાપ લાકડાનો ભારો કાપતો હતો લાકડાનો ભારો કાપી બાંધી આમ કરીને માથે સડાવા ગયો ને વાળી માથે પાઘડી પડી ગઈ ને એમ કહેવાય બેક વામનો માતાજીનો સોટલો રહી ગયેલો માથાની માલ પર સોટલો ભાળી સિપાહીઓ તરત કીધું કે ભાઈ ભૂવો છો તો આ સૌ તો ભૂવો હાલ હાલ જૂનાના ધણતન બોલાવે છે તારે જૂનાના રજવાડાની માલ પર હાજર થવાનું તેથી મેલડીને એટલું કીધું કે એમાં આય જગદંબા મેં કોઈ દિવસ તારા નામનો 1 રૂપિયો કોઈનો લીધો ન હોય અને બાપ દાદાના આંગણાની માલ પર મારી મેલડી બેઠી હોય ને મને દુઃખનું આહોડું પડે ને આવીને ઊભી ન રહે ને તો મારી જગદંબા નનામી બાળકી હવા વેતની કાળી આંગણી મેલડી ન હોય કે સિપાહીઓ થોડી વાર ખમો તમે રજવાડાની માલપા જાઓ આ ભારો લઈને હું મારા ઘરે છોકરાની બાળ બચ્ચાની રોજી માટે લઈને જાઉં છું 1 રૂપિયો જેની કિંમત આવશે આઠાના મેલડીના અને આઠાના મારી બાળ બચ્ચાની રોજીના સંસાર એ વેચીને પછી તમારા જૂનાના રજવાડા જોજો પાછો આવજે કે હું મારી મેલડીનો ભગત છો બોલીને બીજું બોલીશ નહીં જાવ આવીશ તમારા જૂના ટૂંકમાં વાત કરું મેલડીનો ભૂવો જૂનાના રજવાડાની માલપા ગયો હામો હુકમ કરો કે એ ભુવા દોઢો ભુવો નાની માલપા પૂરેલા છે મને આ દુઃખ છે ક્યાંથી નહીં કે તો તને પૂરવાની માલપા આવશે તેથી મેલડીનો ભરોસો મેલડીનો વિશ્વાસ ને મેલડીના પાવર એ ભુવાની માલપા એમ કહેવાય મેલડીનો જેથી હોકારો થઈ ગયો સાહેબ ખમા ખમા હવા વેગની કાળી નાંગણી મેલડી બોલવાય મારા જૂનાનો તાણી બાપ કે મારી દોઢો ફુવાના કાળાવાસની કોટડીની માલપા પૂર્યા છે તું મેલડી હો તો મને આજ કહી દે મને જૂનાના ધણીને દુઃખ ક્યાંથી છે કહી દે અને મેલડીનો પવન આવતો ને મેલડીનો ભરોસો હોય મોઢાની માલપાથી બોલી જાય જો પાળી ન દેતી મેલડીનો પવન ખમા ખમા મેલડી સૌ કે એમાં મેલડી હોય મને જૂનાના ધણીને દુઃખ ક્યાંથી છે તેથી મેલડીના ભુવા એટલું કીધું કે બાપ આ દુઃખ છે ને આમ નહીં મટે કે તો કે આટકોટ ની બાજુમાં કાનપર ગામ છે ને કાનપરની માલપા એ કાનપર ગામની માલપા મારા મેંદા જોગરાણોનો દીકરો અત્યારે ઘૂંઘસ્યો છે મેંદો જોગરાણો તો નથી પણ મારો ખોડિયારનો ભૂવો છે અને કાનપરની માલપા જાય અને મેંદા જોગરાણાના ઘૂંઘસિયાને બોલાય અને તારું દુઃખ જો પી ન જાય ને તો ગલધારાના ઘાટની ખોડિયાર